હાલો આજે મકવાણા પરિવારના આંગણે માં ભગવતી મારી ચામુંડા મારા દાદા ભીમાની દેવી જગતની દેવીઓ ભાઈ કુટુંબનું એક વાર ખાય બે વાર ખાય પણ બાપ મારી ચામુંડા આ ત્રણ વાર ખાવા ઊભી થઈ છે બાબા એટલે આ જના પટાંગણની માલમાં હું તો બેઠા છે તો એકવાર માં ભગવતીને જોરદાર જય બોલો હા પાછા બધા બોલજો મારો બાપુ બોલો ચામુંડા માત કી સિદ્ધોડી માત કી જય ભીમા દાદાની જય આજ ભલે ધીમે ધીમે બોલ્યા કાલ નો બોલતા હો કાલ ગામે ગામના ભેગા થાય છે આજ તો બધા ઘર ઘરના છે એટલે વાંધો નહીં મારી સાયર રી રી અરે મારી મેલડી એટલે જીવ તો વાયર કહેવાય ભડાકો કરવો હોય તો મેલડી કરે બા ભાઈ અને જેના કળની માલપા આજ મેલડી જેવું ધર્મ બેઠું હોય બાપ અને જીના વડવાઈએ હાથની માલપા ધુપાણા લઈ તેલનો ત્રસ્યો લઈ ગુગલનો ગાંઠિયો લઈ અને પાસ આંગળીના ટેરવે આજ કદાચ મારી કુંભારની મેલડીને જમાડી હોય ને બાપ એ ભલામણા ડાકલા વાગે અને જગતની દેવીઓ આવે પણ કદાચ મારી કુંભારની મેલડીને આકલો કરીને ભલામણા બેઠી ન થાય ને તો મારી કુંભારની મેલડીને ખોટ પડી જાય બાપો મારી કડિયાની એ નાગડી મારી મેલડી બાપનો કુંભારની મેલડી હમી કોઈ ખોટી આંગળી કરે અને તો પોસાનો વ્યવહાર લેતા પાછી પડું ને તેથી કુંભારની મેલડી પટી દે બાપો હા પડી હા એ ઓળખી લે બાના ઓળખી લે મારા જીવન મન ઓળખી લે રઢું લાગી મન રઢું લાગી મારા જીવન મન રઢું લાગી રે हमारी मेलडी हो आपको कुंभारनी मेलडी कहेवाय बाप हो અને મને મેલડી ને કદાચ કોઈ હાથી આંગળી કરે અને ખોટી આંગળી કરે જો પોતાનો હિસાબ નિધામ કર પાછી વળું તો હું મેલડી નો કહેવો મરી ના મેલડી નો કહેવો મરી ના મેલડી હૈયાનો હાર એ મેલડી ને કઈ નો કેવા એ મારી મેલડી આ મેલડી પેલા પહાડ માં જાય એ મેલડી ને કઈ નો કેવા
દાદા કાફાની મેલડી હે મારી બોડિયાના મારકની મેલડી કહેવાય બાબો મેલડી કહેવાય હાલો મારો બાપ ઓ ઘડનો વ્યવહાર લઈ અને મારી બોડિયાના મારકની મેલડી બેઠી હોય બાપ મારો દાદા આવો ઘડનો માંડેલો બોલ મારી મેલડી પાપડો અને મારી બોડિયાના મારકની મેલડી બોલા કે જેના કળની માયમાં બોડિયાના મારકની મેલડી બેઠી હોય બાપ અને મને મેલડીને કોઈ ટપોરો મારા અને જો મેલડી ટપોરો ખાવા ઊભી રહું ને તેથી દાદા ઓઘડનું ધર્મ મારી દઉં મેલડી બોલે બાબો મેલડી બોલે બાબો કે મારી કંકુ વરડી ભોભકા દીદી હે મારી બારમણા મોદલની દેવી બાબો એ બાલો પોડાડો પારના મારે બાલો પોડાડો પારના મારે એ બાળો પોઢાડો પારણામાં એ બાળો પોઢાડો પારણામાં અને બાપ આજ 21 વર્ષના વાણા વહી ગયા અને મારી ચામુંડા મારા દાદા ભીમાની દેવી આજ મારા કરશન ભુવા અને બાપ આજ 21 વર્ષે મારી ચામુંડા મારી બકવાડાની વસ્તીને શું કહે એ લેજો મારા ને મૈડા એ તમે લેજો મારા મૈડા એ મારી ચોટલાલી રે ચામુંડના એ તમે લેજો મારા ને મૈડા લેજો મારા રે મૈડા રે મૈડા એ તમે લેજો મારા મૈડા મારી ચોટલાલી ચામુંડના એ મારી પછનાલી ચામુંડના આજે માં ભગવતીએ કરશન ભુવા જેવા અને દાના ભુવા જેવા આજ ભુવા પડિયાર બાપ માં ભગવતી જેના હાથે જમતી હોય અને જેના હાથે મંડાણ માંડ્યા હોય બાબો અને મારી મકવાણીની વસ્તી આજ સિંહાના પાયા નાખીને બેઠી અને જો કદાચ 51 પેટી સુધી મારો વેણ જાય ને તો મારી ચામુંડાનો ખોટ પડી જાય બાબો ચામુંડાનો ખોટ પડી જાય બાબો હા મારી મકવાણાની ચામુંડા હા મારી મકવાણાની ચામુંડા હા એ પાડી જડતા નાયદ શેરા એ તમે લેજો મારા ને મૈડા એ તમે લેજો મારા ને મૈડા એ ત્યાંની છોકરિયારા એ પાણી ત્યાંની રમૈયારો એ પાણી મૈડા વેચવા આવી પાણી મૈડા જનહારી આવી ભલા ભલા આવી બોલી આજ મારી ચામુંડા જમતી હોય અને હારે હારે મારે દાદા આજ ગાંડાની ચામુંડા હોય બાપ મારી મકવાણાની અને મારા દાદા ફૂચાની મેલડી હટી આખરી બાબો આજ કદાચ ભેળી હાલી અને કદાચ આજ માંડવાની માલમાં રંગ લાવતી હોય ત્યારે એ મને લઈ જા લઈ જા લઈ જા એ લઈ જા એ માના માંડવાની માય એ માના મઢડાની માય એ મને વાટરડી જોવડાવી માં એ મને વાટરડી જોવડાવી એ મને લેરું તારી લાગી એ મારા લીમડી ગામની માય એ મારા લીમડી ગામની માય હા મારી ચામુંડા હા મારી ચામુંડા હા
જાય બાબો એ દૂધ પીલે બગા દૂધડા પીલે બગા બગલાની દેવી અરે જાણદાની દેવી નથી પીવા એ દૂધ ખારા લાગે બગલાની દેવી અરે જાણદાની દેવી રે એ દૂધ નથી પીવા એ દૂધ નથી પીવા એ ભગલાજી દેવી હણદાજી દેવી दूध खाना लागे दूध बोला लागे बगलानी देवी अरे जानदानी देवी रे जय हो गणदादानी जय हो गणदादानी आ तो भला भला आ जेना जेना कळनी मालमा मेलडी होय बाप અને મેલડી લઈને આયો હોય બાબો આ મારી મેલડી હા આ મારી મેલડી હા આ વિકે મકવાણા હા આ વિકે મકવાણા હા આ મારા દાદા રાણાની મેલડી હા મારા દાદા રાણાની મેલડી હા तारी देवी बोलू तारी बोली पालू बगलानी देवी अरे जानदानी देवी रे અમદાવાદ થી જય માતાજી સાઉન્ડ આવ્યું હોય બોલા મના અને મારી ચામુંડ ના માંડવાની માલબા મારી ચામુંડ ને યાદ કરીને ગાવું હોય ત્યારે એ જેણા જેણા ડેડી હાલ બતાતા એ મારા માતાજી સામુંડ મારા બતાતા એ લે જો મારા રે પૈડા રે लेजो मारा रे मैडा तब लेजो मारा मैडा आप बटुआ ये मारी जाई चारण ना मैडा ये तो मैं लेजो मारा रे मैडा ये चोटी नो थईनो चाल्या ये माडी चोटी नो थई चाल्या ये माडी मैडा व्यत भाया ये माडी मई व्यत भाया
તારા સોટીલે માંડવ નાખ્યા એ તારા સોટીલે માંડવા રોપ્યા રે એ તારા સોટીલે માંડવ નાખ્યા નવરંગ માંડવા રોપ્યા એ તારા દલાલી માંડવ રોપ્યા એ તારા નવરંગ માંડવા રોપ્યા એ તારા દલાલી માંડવ રોપ્યા મારી અરણેજના પાદરની દેવી ભાઈ મેરિયા એ ઝાલની દેવી રી મારી અરણેજના પાદરની દેવી એ મારી બાબન કિલ્લાની બૂટડી તનવારી મારી પારઘીના કળ ભાગલાની દેવી બાપ મારી બુડ ભવાની ચોકીના પાદરની દેવી જેના કળની માલપા બાપ મારી બુટ ભવાની બેઠી હોય અને જ્યારે જ્યારે દુઃખ પડે ને બાપ તેથી મારી બુટ ભવાની ની યાદ કર કે મળી મેં તો તને ભજી નથી મળી મેં તો તને પૂજી નથી પણ કોઈ મારા વડવાએ હાથની માલમાં ધુપાણા લઈ તેલનો તરસ્યો લઈ ગુગલનો ગાંઠિયો લઈને 5 આંગળીના ટેરવ જો હવનિયા કર્યા હોય અને ચોકીના પાદરની માલમાં આજ પારકીના મઢ જો કદાચ મારી બુટ જમી હોય ને બાપ જગતની દેવીનો ટપોરા ખાય પણ મારી બૂટને કોઈ આકલો કરે જો બેઠી ન થાય ને તેથી મેરિયા ઝાલની દેવીને ખોટ પડી જાય બાબે એ ગાડા જોડ્યા ને ગાડા જોડ્યા મેરિયા ઝાલ રે ગાડા જોડ્યા રે ડોશી બની માડી ડોશી બની મેરિયા ઝાલની ડોશી બની રે ડોશી બની રે આ કેડી પંચરવાળા આ કેડી પંચરવાળા લેતો જાને મન લેતો જાને મારા મેરિયા લેતો જાને એ લેતો જાને મન લેતો જાને મારા મેરિયા લેતો જાને પંચરવાળા
મારી ચામુંડ જમતી હોય ત્યારે એ માને જાબુ યા ગંગવાન મેલે ને મારું દીકરું લાડકું એ બોલા તીતીડે વહેરવાળા બોલા તીતીડે વહેરવાળા ને મારું દીકરું લાડકું પણ મારી વાણવટીને યાદ કર્યું હોય મારી ચામુંડા ભેગું બાબો એ લીલા ને જા માડી પીળા ને જા મારી દરિયાની દેવના લીલા ને જા રે એ વાણા હોકાડ માડી વાણા હોકાડ મારી દરિયાની દેવ માર વાણા હોકાડ કે મળી એવો સમય હતો તેથી મારી મકવાળોની વચ્ચેનું જેથી વાણ ઝોલા ખાવા મળ્યું ને અને તેથી મારા પોપટ ભુવા અને દાના ભુવાએ મારી ચામુંડાના અને મારી વાણવટીને પોકાર કર્યો કે મારી જોજે હો મારું મકવાળાનું વાણ મારી ડૂબાવવા ન દેતી અને તેથી મારી ચામુંડા અને મારી વાણવટી બોલી જો મારો મકવાળાનું વાણ ડૂબાવવા દઉં ને તો મને ખોટ પડી જાય બાબો દેવ મારવાના તારો રે યો લોડ રે સડ્યા માડી લોડ સડ્યા કેલા સમદર માં લોડ સડ્યા રે વાણીઓ રૂવે માડી વાણીઓ રૂવે મધ દરિયા માડી વાણીઓ રૂવે રે યો વાડા તારો માડી વાડા તારો મારી દરિયાની દેવ મારવાના તારો રે આ મારી સિંધુડિયા આ મારી સિંધુડિયા મારી 52 કિલ્લાની બૂટડી વાજાના લાગણી લેનારી જના કળની માલમાં મારી બૂટ વાટાળી બેઠી હોય બાબા અને જેના વડવાએ મારી બૂટના નામના જેને ભજન કર્યા હોય બાબા અને મારી બૂટ વાટાળી બોલે કે જેના કળની માલમાં હું બૂટ બેઠી હોય ને બાપ આનો કોઈ વાંધો આવો કોઈ વાદીડો આવો ને પડકારો કર કે બતાય બતાય તારી બૂટ હે અને તેથી મારી બૂટ બોલા એ બેનું દીકરીઓને તો દીકરા આપું પણ કદાચ વાંઝાના પેટે જો દીકરા દેતા પાછી પડું ને તેથી મને બૂટનો બાપ ખોટ પડી જાય વાંઝાના પેટ એ દીકરા આપું તો માનજે હું બૂટ બોલી હતી કે જેથી વાંધો પ્રમાણ લેતો લેતો હાલ્યો હવે આજ બેનું દીકરીઓ ભેગો આજ બેનું દીકરીના કપડા પહેરી
અને જેથી મારી બૂટના મઢ હામ આવીને ઉભો રહી ગયો ને બાપ અને તેથી મારી બૂટ બોલી કે વાંજા આ જગતની માલપા બેનો દીકરીનો તો દીકરા થાય પણ કદાચ મારી બૂટનું પ્રમાણ લેવા આવ્યો છે ને અને મારી બૂટના પારખા લેવા આવ્યો છે ને અને તેથી ભુવાનો પડકારો કર્યો મારી બૂટે કે હાથની માલપા જાહેરના દાણા લે અને જાહેરના દાણા ઉડાડ અને વાંધાને પડકારો કરજે 9 મહિના 13 દાડા જો દીકરો દેતા પાછી પડું ને તેથી હું બૂટ વાઢાળી પડી દઉં બાપો મારી બૂટ ભવાની બોલે રે મારી બૂટ ભવાની બોલે મારી બૂટ ભવાની રમે મારી બૂટ ભવાની રમે મારી નાથ નામે પધારો હોય આ બધા પધારે જેના કળની માલપા આજ બાપ ભાઈડો હુરો પૂરો થઈને બેઠો હોય મારો દાદો રામો બેઠો હોય બાપ રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે ધગધગતી ધરણી ભોજું ભરતી મરક સુબળ રંગ ચડે બાપ જેનો આગેવાન જેનો હુરો પૂરો ભાઈડો ભરત થઈને બેઠો હોય બાપ અને જેને મારી અઢી આખરી મેલડીના જેને ભજન કર્યા હોય મારા દાદા રામાએ બાપ અને મારી મેલડી ને કદાચ ટપોરો મારું અને બેટી નો થાય તેથી મારી અઢી આખરી મેલડી નો કહેવાય બાબા એ મંત્ર હાસુ મારા મેલડી રી અને મારી હાલ નહીં વાંધાની જો ન સોટ પણ મારી કારણ વળગાની મારી કુલમાં મારી મેલડી તારા છે રિપોર્ટ એ જેના કલની માઈનો મેલડી પૂજાતી હોય ને બાપ કોઈના બાપની તાકાત નથી કે કોઈ કારણ કરી શકે અને મેલડી બોલે કે કોઈ કારણ કરવા ઊભો થઈ જાય અને જો હાડા થઈ ડગલા માંડવા દઉં ને તેથી મને મેલડીને ખોટ પડી જાય બાપો આ તો બાપ મારી અઢી આખરી મેલડી કહેવાય જેને 84 નું ખાતું લઈને મેલડી બેઠી છે બાપો એ માથામાં ટુકડી ને આજ ઢુકડી અઢી સપાદની અઢી આખરી હા મારી અઢી આખરી હા નો લાગલ તિયાવું આ તો બાપ જેને અઢી આખરી મેલડીના ભજન કર્યા હોય અને હવા 2 મહિનાની છેલ્લી રાતે કદાચ મારી મેલડી આજ અઢી આખરી આવીને ઊભી ન રહું ને તેથી મને મેલડીને ખોટ પડી જાય બાપો દાદા ફુશાની દેવી હા દાદા ફુશાની દેવી હા એ કોઈના ગળ ભાગ લે એ
કળની માઈમાં મારી ઉગતાની હોય મારી અઢિયાકની હોય બાપ કોઈના કળ ભાગલા મારા દાદા રાણાની મેલડી બેટી હોય અને કોઈના કળ ભાગલાની માઈમાં મારી બોડિયાના માર્ગની મેલડી બેટી હોય બાપ પણ જેના જેના કળ મેલડી પૂજાતી હોય ને બાપ અને જો કદાચ આજ મધરાજ તો સમય થાય અને મારી મેલડી એકવાર આકલો ન કરે ને તો મારી મેલડીને ખોટ પડી જાય બાપો ચડવા હોય તો મારી મેલડી સડા એ આ કળિયુગની માલમાં કોઈ સાંભળો નહીં ને જેથી મારી મેલડી યાદ આવે કે ક્યાં ગઈ મારા બાપની દેવી હે અને તેથી મારી મેલડી બોલા લાવો લાવો મારી હાબા હાડા તળી ના પડતા જો બેઠા ના કરું તેથી મને મેલડી ના ખોટ પડા મારી ના પણ બાપ જેના કળની માલમાં મારી મેલડી પૂજાતી હોય ને બાપ અને જો કદાચ કોઈ કુવાસીના કાપડા મેલડી થઈ હોય બાપ અને જેના વડવાના સોટલા મેલડી રમતી હોય ને બાપ એની મેલડી તો કદાચ અત્યારે આકલો કરું અને માંડવાની માલમાં જો મેલડી આજ કદાચ બેટી નો થાય ને તો મેલડી નો કોઈ મરી નાય તો મારા દાદા રામાની દેવી એ મારી અઢી આખરી મારી મેલડી મારી આજ અઢી આખરી મેલડી હમુ ખોટી આંગળી નો કરાય અને જો કોસોનો વ્યવહાર લેતા પાછી પડું ને તેથી હું અઢી આખરી મેલડી બની જાઉં બાપો પણ મારી અઢી આખરી બોલા કે મારો બાલુડાનો કોઈ ઓળખતું ન હોય પણ કદાચ મારા નામનું ભજન કરે અને અઢી આખરી જો કદાચ એક દી આજ રાજા નો બનાવું ને તેથી મને મેલડી અઢી આખરી ને બાપ ખોટ પડી જાય મારા કાંતીડા તે મારી માટે એ મેલડી હાથ રત્યા ઘણા ધોડા કર્યા અને મારા કાંતીડા જો કદાચ ભલામણા કદાચ ગમે એવા હોય અને જો માથા નમાવી ન દઉં ને તેથી મને દાદા ફુસાની અઢી આખરી મેલડી બાપ તાજમ ન કરતો હા મળી હા જેનો કોઈ ધણી ન હોય ને બાપ જેના કાંડા મેલડી ઝાલી લે પણ જગતની માલમાં જો રેડો મેલો ને તો મારી અઢી આખરીને ખોટ પડી જાય મારી મધરાજ ના ટપોરાની આય મારી મધરાજ ભાંગે અને મધરાજ ના સમયની માલબા બાપ દેવી સાંભળે મારી સોટેલા મોદળની દેવી મારી સધરા વાદાની દેવી જન મારી દેવીઓના એ ભજન કર્યા મરનાથ જેને વડવાએ ખૂબ દુઃખ વેઠ્યા છે બાપો પણ જ્યારે માં ભગવતીને બેહાડી હશે અને તેથી એની અગર બોલ માંડ્યો હશે જોજે મારા બાપની દેવીઓ મારી વસ્તી કદાચ તને ભૂલવા ઊભી થઈ જાય પણ જોજે મારી વસ્તીને મળી તું ભૂલતી નહીં બાબો જેને માથે દખ આવ્યા હોય ને એને ખબર હોય મારી નાજ હો સુખિયાના એ દુઃખનું સપનું આવો પણ જે દુખ્યો હોય ને ઈ દેવીની આગળ કર કરતો હોય ગાય મારા બાપની દેવી જોજો કાકા ખુટવર રાજ મારી કતમ ખૂટવા ઊભો થઈ જાય ભાઈઓ ખૂટવા ઊભા થઈ જાય
પણ બાપની દેવીને કોઈ દી ખૂટવાનો એને વદાળ નો આવો મારી ના દો. દેવીને કોઈ ફાળી નથી, પણ ધારની માલપા જદી પહેલા ભડાકા દેવી ધાર આપો ને તેથી આપણને વિશ્વાસ બેહક ના મારા બાપની દેવી છે. અને ઈ ધારની માલપા આજ દેવીને આપણે ફાળવી, પણ જેનો હોળાના વિશ્વાસ હોય ને એની મારી ભગવતી કોઈ દી ક્ષેત્ર નહીં બાપો. હૈયાના ભાવથી કરે હાકલો ઢીંગલો ચીથરા તણો ધૂણે વિજકાય જબુકાય મોતી પરોઈ લે ફરીવાર અવસર નહીં મળે બાપ. લીમડીની જાયકા માથે જે આ મકવાણા કળની માલપા આજ મારી દેવી જમવા ઉતર્યા છે, એ મારી હાંભળણની માલપા પહેલાના સમયમાં જેને નડિયા વાળો આજે ધડબલો હતો માં ભગવતીનો હોય, અને કરશન ભુવા થયા ત્યારે ધાબા વાળો આજ માનો મઢડો બન્યો બાપ. એને વર્ષો વીત્યા અને આજ પોપટ ભુવાની વખતની માલબા જેને શિખર બંધ કહેવાય બાપ. મારી ભગવતી બેઠી હોય, મારી ચામુંડા મારી સિધોડી બેઠી હોય બાપ, અને મારી મધરાજ ભાંગી જાય અને મધરાજના સમયની માલપા કને કોઈ કડવો ટપોરો મારે કે મારા બાપની દેવી આવડી વસ્તીની માથે મારી કોઈ કામણ વાળો હાથની માલપા અડદના દાણા લઈને ઉભો થાય કે બતાય તારી સાવંડી આય તારા કળ ભાગલો જો ચામુંડા બેઠી હોય અને તારા વડવાએ 5 આંગળીના ટેરવા જો હવન કર્યા હોય બાબા, અને ઈવડા હવનનો જો હિસાબ થવા દો તેથી મને ચામુંડાને તાજબ નો કરશો મારી ના દે. यदि दुख पड़ा तेदी ये माड़ी कोई बोलावा नहीं, પણ માડી ની આગળ પડકારો ખડક માડી તું કહેતો સીમાડો સાડી દઉં, તું કહેતો માડી ગામ મૂકી દઉં, પણ મારા બાપની દેવી જોઈયો હો મારી વસ્તી ને મારી રેઠી મેળતી નહીં મારા બાપની દેવી હાય. ચામુંડા તો મોટા પેટ વાળી છે, શાયર દેવી છે, પણ જે મારી દેવી આજ કળની માલપા મારી ચામુંડા ભેગી જે સિધોડી બેઠી છે ને એને બટકું ભરતા આવડે પણ એને ભૂખતા ન આવડે મારી ના દો. સિધોડી ના ખાતા એ દિના બધમાં પડ્યા હોય મારી નાથ, જેના જેના કળમાં સિધોડી પૂજાતી હોય અને ઈ કળની દીકરી પરણીને હાહરિયાની માલપા જાય અને ઈ દીકરી માથે જેદી દખ પડે અને એના બાપના ગામ હામો લાંબો હાથ કરીને એટલું જ બોલે કે હે મારા બાપની સિધોડી, અને જેદી દખ પડી હોય ને અને સિધોડીને બોલાવો તેથી મારી સિધોડીને તોડવું પડે મારી નાત. વાહની વેળા જવા એ તેથી કોઈ ધડી થાય નહીં મારી નાચની. અને સિધોડી તો ત્યાં સુધી બોલે છે કે મારી વસ્તીની માલપા કોઈ કામણ કરવા આવે અને જો કરેલા કામણ જો કદાચ ને જેની સાથીએ નો સોટાડું ને તો હું સિધોડી નો કહેવા મારી નાત હે. હે
ખાના ખબરાળી તું દયાળી તું ડાઢાળી માવલડી માં હે તું દયાળી તું આરાધી આજ આરાધો માવલડી માં ખાના ખબરાળી દૂધ દયાળી તું ડાઢાળી માવલડી વિષ ભુજાળી દૂધ દયાળી આજ જરા ધો માવલડી આ દૈત માં થવાડી દેણ વડે જ્યારે આળો પીને થાયું ભા સગરામ કરવા થઈ છડી આ દૈત માં ધમડી દડ વડે જ્યારે યાળો પીને થાયું સગરામ કરવા થઈ છડી ચામુંડા એ દૈતડા ને માડી દળી નાખવા ભારે ખબર લીધા તા મારી धोतर भेरा बुनिया जी मारे भाई तमे तेरी बढ़िया था रूट वाड़ बड़ी थई रुड़ी त्यारे माधव ने बढ़िया था જેને પહેલાના સમયની માલપા કોઈ ઋષિ મુનિઓ કોઈ યજ્ઞ ન કરી શકે, કોઈથી ભજન ન થાય, હજારો વર્ષ સુધી જ્યારે તપ કરે તોય ભગવતી મળતા નહોતા, ભગવાન પ્રશ્ન થતા નહોતા. કારણ કે દૈત્યોનો ત્રાસ હતો, તમને યજ્ઞ ન કરવા દે.
પણ જદી એમ કહેવાય છે કે અસલ યુગમાં નહોતો આધાર, 50 કરોડમાં પાણી, નિરંજન હતો નિરાકાર, અને ત્યારે માં શક્તિ દર્શાણી બાબા. એ ભગવતી એમ કહેવાય છે કે જદી પ્રગટ થઈ અને તેદી દૈતોનો જ્યારે ઘાણ કર્યો, પણ અમોઘ દૈતો તો એવા હતા કે જેનું ટીપું પડે ને એમાંથી લાખો દૈતો ભેગા ઉભા થાય. ત્યારે માને ખપ્પર ભરવું પડ્યું હતું, હવે એક ટીપું નો પડવા દઉં બાબા. અને ઈ દૈતડા જવાને પણ આ સહારી ના જા, ચંડમુંડ જેવાને સહાર્યા, ભૈસાસુર જેવાને સહાર્યા, અમર્યા દૈત જેવાને સહાર્યા. પણ ઈ ભગવતીની તાકાત છે મારી નાજો. જ્યારે જ્યારે દૈતને મારવા પડતા હતા ત્યારે એને રૂપ બદલી નાખવું પડતું, એનું નામ બદલી નાખવું પડતું. મૂળ શક્તિ એક જ છે માં વડી સખત. અને તમામ જે આ દેવીઓ છે એ શક્તિનું સ્વરૂપ જ છે બાબા. ચંડમુંડ ને માર્યા પછી ચામુંડા બને, 20 હાથ કર્યા પછી માં વિહત બને. આવા જેવા જેવા માં ભગવતીએ કામ કર્યા એવા જગતની માલિકા આજ મારી દેવીઓ પૂજાય છે બાપ. પણ જેના જેના કળ ભાગલાની માલિકા મારી ચામુંડા જેવો ધણી હોય બાપ, મારી મેલડી જેવો ધણી હોય, મારી સિધુડી જેવો ધણી બેઠો હોય. માતા તો જ્યારે દખ પડે ને તારે બહુ યાદ આવે. ઉઠતા માતા યાદ કરે, બેહતા યાદ કરે, હુતા યાદ કરે. પણ જ્યારે દખ પડે તેથી માં સિવાય કોઈ ઉગારે નહીં બાપો. સુખમાં સભરા સાહેબી, ઓલા દુઃખમાં માના બાપ બાપ. પણ કળની દેવી ક્યારે હાભરે, ઓલા રણમાં પડતા હોય ઘા. જોજો અમુક ઠેકાણે આપણા કુટુંબની માલિકા કોઈ એવું અશુભ કાર્ય થઈ ગયું હોય અને હવા મહિનો ન થયો હોય અને માતાને જમાડવા ઉભા થાય ને. હમણાં તમારે એક બનાવ એવો બન્યો છે, 5 દાડા થયા નતા અને મારી સિધુડીનો તાવો માંડ્યો. એ તાવાની માલિકા તેલ નાખ્યું, એ જ ભેગો 2 ફાડા થઈ ગયો. માં ભગવતી નો જમે મારો બાપો. એની ફરિયાદની અંદર જો કદાચ કોઈ એવી ખોટ પડી ગઈ હોય ને તો મારી ભગવતી જમવા ઊભી ન થાય કે મારી વસ્તી રવા દો. અને બાપની દેવી એ જગતની માલિકા દુઃખ જ મટાડવા બેઠી હોય. આપણા કુટુંબનું તો માતા 12 મહિને એક જ વાર જમે. કદાચ ને તમે માનતા માનો, કોઈ તમારું કામ કર્યું હોય ને એ જમાડો તો વાત અલગ છે. પણ કુટુંબનું જ્યારે માં ભગવતી જમવા બેહે ને 12 મહિનાની માલિકા એક જ વાર જમે. અને 12 મહિના સુધી માં ભગવતી ઈ જમ્યા પછી તમારી માથે આજ નજર રાખીને બેઠી હોય મારી નાજો. પછી ભલે ગામની માલિકા હોય, પારકા પાધરની માલિકા હોય, હજારો ગૌ માથે હોય ને તોય માં ભગવતી નજર રાખીને બેઠી હોય મારી વસ્તી ક્યાં ક્યાં જાય છે બાબા. મારી હોય મુડી નો ધડી, અને ઈ ભગવતી એમ કહેવાય આપણાને યાદ ક્યારે આવે. એક પારકા પાધરની માલિકા જીયા હોય ને કોઈ કામણ વાળો હામો આવીને ઉભો રહી જાય અને પડકારો કરે, હાથમાં અડદના દાણા લઈને બતાવક બતાય તારી દેવી. તેથી બાપની દેવી યાદ આવે. 1000 ગૌ માથે જતા રહ્યા હોય ને તોય ગામની હામો ધડબલા હામી મીઠું મંડાય મળી જોજો મારા બાપની દેવી. આ તારી સિવાય અમારો કોઈ ધડી નથી. તેની માં ભગવતી આવીને વીરી જાય
અને એક દવાખાનાની માલપાત આવી માને પગે લાગી લીધું હોય મારી આગળ રજા લીધી કે મારી લઈ જવા છે અને તેની એમ કહેવાય કે જેથી ડોક્ટરો મશીન ચડાવે અને એમ કહી દે કે હવે આમાં કાંઈ નથી થોડા સમયનો માણા છે અને તેની નાભીનો નાદ થાય કહો વળી અમે તને પૂછીને આયા હતા તને પગે લાગીને આયા હતા હે અને તેની બાપની દેવી આવીને ઊભી રહી જાય બાપો એને દવાખાનાના પગથિયા ચડવા પડે અને મારી વસ્તીને જો હોશિયાળું વાહુડું પડવા દઉં ડબલો ની આંખો નાખવા દઉં ને તેની મારું ખાધેલું ખોટું પડે મારી નાદ હે અમરડી જેવાને જ્યારે રામજીડાના પ્રાણ પંખીડા ઉડ્યા ને તેથી ગાંડી બની દીધી મારી તારો ભૂવો થયો છે આ હે અને તારા ભૂવાની માથે જો આવા કામણ થઈને મરી જાય ને તો મારી ચામુંડા તને કોઈ પૂછશે નહીં બા ઈ રામજીડાની નનાબી ઉપાડે અને પૂરતી વાહ લટિયા ઝટિયા તોડતી જાય ગો મારી ચામુંડા મન કાળવો ભેખ પેરાયો યા મન ભરાતી બનાવી મારા બાપની જ્યારે વિહામો આવ્યો અને વિહામાં એમ કહેવાય છે જેની નનાબી ઉતારે અને પૂરકી માથા આવી ગાંડી બાવરી બનીને ચામુંડાની હામો લાંબો હાથ કર્યો કે મારી કાતો તારા સોટીલા માથા કોઈ વાંચો ચડી ગયો અને તને પૂતળી બનાવી અને મારી ચામુંડા ઉતરી ગયો લાગે છે અને તેની મારી ચામુંડાએ પડકારો કર્યો રવા દે રવા દે રવા દે પૂરકી રવા દે ઈ મારા રામજીડાની નનામીને કોઈ અટતા નહીં અને જેથી બંધ તોડી અને જો ચામુંડા એને બેઠો ન કરું ને તેથી મારી પૂરકી મને ચામુંડા ને તાજમ ન કરીશ બાપ હે એ બાળો પોઢાયો પારણામાં એ બાળો પોઢાયો પારણામાં એ હાલા ગાવરે હું ચામુંડા હાલા ગાવરે હું ચામુંડા
રૂપિયા રે વન રામા એ માંડવ રૂપિયા રે વન રામા વાદી આવ્યો રે મોરલીમાં એ વાદી આવ્યો રે વન રામા ચામુંડી આવી રે વન રામા હે ચામુંડી આવી રે વન રામા એ બાળો બતાવ્યો વન રામા એ બાળો બતાવ્યો વન રામા ચામુંડિયા વીર વન રામા માંડવની શોભા વાલી એ માના નવરંગ માંડવા
આના નવરંગ માંડવા રોપ્યા રે આના નવરંગ માંડવ રોપ્યા ગલાલી માંડવા રોપ્યા રે આના ગલાલી માંડવ રોપ્યા હાલો ન જોવા જાય હાલો ન જોવા જાવી રે માના હાલો ન જોવા જાવી ચોટીલો ડુંગરો વાલો એ માનો ચોટીલો ડુંગર વાલો એ માનો ચોટીલો ડુંગરો વાલો માનો ચોટીલો ડુંગર વાલો એ માને બોદલની માયા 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 માને બોદલની માયા લાગી એ માનો બોદલની માયા લાગી એ માનો બોદલની માયા લાગી માનો બોદલની માયા લાગી રાતડી માડી રાતડી ભોગ ગૌવાલી હે માન રાતડી ભોગ ભાવાલી હે માન રાતડી ભોગ ગાવાની માન રાતડી ભોગ ગાવાની